મિત્રો આપ જોઈ રહ્યા છો સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ હું છું આપની ચૈતી એન્કર પાયલ બામણિયા સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ માં આપનું સ્વાગત છે તો જોઈએ આજના મહત્વના સમાચારમાં લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ હર અમે સત્યની સાથે કરજણને 48 ઉપર બામણ ગામ પાસે બ્રિજની કામગીરીને લઈ લોકોમાં રોષ કરજણને 48 ઉપર બામણ ગામ પાસે આવેલ રંગાઈ બ્રિજ ઉપર છેલ્લા એક માસ ઉપરાંતથી રિપેરિંગની કામગીરી ચાલી રહી છે જેને લઈ અવારનવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે 3-4 કિલોમીટર લાંબા ટ્રાફિકને લઈ વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે એક તરફ ડીઝલ પેટ્રોલના ભાવ આસમાન ચૂમી રહ્યા છે ત્યારે ટ્રાફિકને લઈ હેરાન ગતિ અને પેટ્રોલ ડીઝલનો ખોટો વ્યવ થવાથી લોકોમાં તંત્ર સામે નારાજગી જોવા મળી રહી છે મંથરગતિએ બ્રિજની કામગીરીને લઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે વહેલી તકે તંત્ર બ્રિજની કામગીરી પૂર્ણ કરે તેવી વાહન ચાલકોની માંગ છે નઝીર શેખ સાથે સલીમ મુલતાની સ્પીડ ન્યૂઝ 17 વડોદરા હમણાં 8 નંબર હાઈવે પર જામમાં ફસાયેલો છું ને છેલ્લા કરીબ કલાક મને થઈ ગયો છે આ ટ્રાફિકની અંદર ને આ બામણ ગામની અંદર જે ટોલટેક્સ પછી જે આવે છે બ્રિજનું કામ ચાલે છે એના માટે બધી પબ્લિક હેરાન થાય છે સરકારને એના માટે કંઈ કરવું જોઈએ કે પબ્લિક હેરાન નહીં થાય મારી રિક્વેસ્ટ છે કે અહીંયા અધિકારીઓને કે કરી એની ઉપર ધ્યાન આપે ને આ બધી સુવિધાઓ જરાક આપે પબ્લિકને ટોલટેક્સ તો તમે પૂરો લો છો પછી કેમ એટલા બધા પબ્લિકને હેરાન કરો છો ભાઈ ધ્યાન આપો પ્લીઝ રિક્વેસ્ટ છે આપણું નામ શું મનીષ નાગોરી છે કઈના રહેવાસી સુરત છેલ્લા 18 તારીખથી વાવાઝોડું આવ્યું ને ત્યારથી આ પ્રોબ્લેમ કન્ટિન્યુ છે અને લોકો બહુ હેરાન થાય છે તંત્રનું આમાં કંઈ હજી કોઈ કામગીરી આગળ ચાલી નથી બીજું હું